मित्रों आप सबने खबर छे कि कोरोना वायरस नो स्प्रेड आखा विश्व में वधतो जाय छे अने आपणो गुजरात में पण बहु तेजी थी वधी रह्या छे। आपणे सौ सद्भाग्यी छीए के जामनगर जिल्ला में हजी एक केस पछी बीजा कोई पण केस नोंधाया नथी। अमे लगभग 950 जेटला टेस्ट कर्या छे अने ते पैकी फक्त एक ज केस पॉजिटिव आया छे। एनो मतलब छे कि आप सौए खूब सुंदर सहयोग अने सहकार आपीने जामनगर जिल्ला में लॉकडाउन ने आप लोको अमली कर्या छो, ते बदल हूँ आप सौनो आभारी छूँ अने विनंती करूँ छूँ कि 3 मे सुधी अन्यथा ज्यां सुधी बीजी सूचना न मळे त्यां सुधी आ लॉकडाउन आपणे पालन करिए। मित्रों अगत्यनी बात एवी छे कि ज्यारे पण आपणे लॉकडाउन करता होईए छीए त्यारे एक आर्थिक नुकसान आपणने बधाने भोगवा पड़े छे, एटले अत्यारे आपणी जंग छे आर्थिक नुकसाननी सामे पण, कोरोना पण नी सामे पण जंग छे अने आर्थिक नुकसान साथे पण आपणे कई रीते एमने ओछू करी शकीए ते बाबते आपणे प्रयत्न करी रह्या छीए। પણ અત્યારે એક ટ્રેડ ઓફ છે, આર્થિક નુકસાન અને આરોગ્યના નુકસાન, અને આપ સૌએ એક સાંભળ્યા હશો કે જાન હૈ તો જહાન હૈ, એટલે જ્યાં સુધી આપણી જિંદગી છે ત્યાં સુધી બધું જ છે, અગર આપણે માંદા પડી ગયા તો પછી કોઈ પણ આર્થિક ફાયદા આપણને આનાથી ઉભારી શકે તેમ નથી। મિત્રો જે આપણે સ્વસ્થ નહીં હોઈએ તો આર્થિક પ્રગતિ કરીને પણ આપણને કોઈ પણ ખુશી મળવાનો નથી અને આપણે બધા टेन्शन में रहना चाहिए। एटले मारी विनंती छे आज थी 26 तारीख थी रविवार दिवस थी अमे मोटा भागे लगभग बधी दुकाने आपणे ओपन करी रह्या छीए, पण एमां अपवाद छे, अमुक दुकाने आपणे नथी खोली सकता अने जे समय आपणे प्रेस्क्राइब करी छे ए समय प्रमाणे ज दुकान खोलवानो रहेशे। मूळते आपणे बधा दुकानोने 3 भागमां आपणे वेची छे। एक एवी दुकान छे जे सतत चालू रहे छे एना उपर समयनो कोई पण प्रतिबंध आपणे मूक्या नथी। अमुक एवी दुकानो छे जे सवारना भागमां सवारथी 1 वागे सुधी चालशे अने अमुक एवी वस्तु छे जे नॉन इसेन्शियल छे जेना कारणे कदाच आपणे अठवाडिया 10 दिवस पण अगर ए बंद रहे तो पण आपणने कोई आरोग्यना दृष्टिए कि लाइफ माटे बहु अगत्यनी वस्तु छे एवी कोई आपणे नहीं कही शकाय। एटले 3 भागमां आपणे वेची छे। एक एवी दुकानो छे जे 24 कलाक सतत चालू रहेशे, एक एवी छे जे सवारथी लईने 1 वागे सुधी चालू रहेशे अने अमुक एवी दुकानो छे जे 2 वागे थी रात्रे 9 वागे सुधी चालू रहेशे। अमुक मित्रो तरफथी मारे क्वेरी एवा आवी छे, व्हाट्सएप मीडिया थी आवी छे अने चेम्बर ऑफ कॉमर्स तरफथी पण रिक्वेस्ट आवी छे के अमुक वस्तुमां क्लेरिफिकेशननी जरूरत छे, तो हूँ आपने जणावुं छुं कि साइकिलनी दुकानो खुल्ली रहेशे, इलेक्ट्रॉनिक अने इलेक्ट्रिकल्स नी दुकानों पण खुली रहेशे, बुक स्टॉल जे छे ए पण जे आपणे समय आप्यो छे ए प्रमाणे खुली रहेशे, हार्डवेर नी दुकान, कपड़ा नी दुकान, कटलेरी नी दुकान, वासणों नी दुकान, फर्निचर नी दुकान, कड़िया काम ने जे अगर कोई आपना घरे आवता होय तो ए पण आप चालू राखी शकशो, पण जे समय छे ए समय नी पाबंदी नो आपणे ध्यान राखवा पड़शे। चांदी बाजार छे अच्छा अथवा एवा बजार संकुल छे એ બધું આપણે બંધ રાખવાના છે, કેમ કે એ જગ્યા ઉપર સોશિયલ ડિસ્ટન્સિંગ આપણે મેન્ટેન કરવામાં પ્રશ્ન છે અને એટલે સરકારે પણ કોઈ પણ બજાર અને બજાર સંકુલને બંધ કરી છે। એવી જગ્યા ઉપર જ્યાં આપ જઈને સામાન લિફ્ટ કરો છો અગર એ એસેન્શિયલ કોમોડિટી સાથે સંકળાયેલો નથી તો એમાં પણ આપણે પ્રતિબંધ મૂકી છે, એ બાબતને આપ ધ્યાન રાખજો। અમુક દુકાનો એવી છે જ્યાંથી સંક્રમણ ફેલાવવાની શક્યતા બહુ વધારે હોય છે, દાખલા તરીકે નાઈની દુકાન છે, વાણંદની દુકાન છે, એ જગ્યા ઉપર પણ આપણે પ્રતિબંધ કરી છે। મિત્રો એક ચેમ્બર ઓફ કોમર્સ મારફતે મને જાણકારી મળી છે કે અમુક મૂંઝવણ છે કે જીઆઈડીસી વિસ્તારમાં જે દુકાનો ચાલતી હોય છે એના માટે શું છે, તો જીઆઈડીસી વિસ્તારમાં એવી વસ્તુઓ જે ફેક્ટરીઓને જરૂરત પડે છે, દાખલા તરીકે પ્લમ્બિંગનો આઇટમ છે અને પછી કોઈ ટૂલ્સ હોય, એ બધાની દુકાન જેમાં આ સમયનો પ્રતિબંધ રહેશે નહીં, જ્યાં સુધી જીઆઈડીસી સંકુલમાંથી જ લોકો આવીને અને ત્યાં ખરીદ બિક્રી કરે છે આ જીઆઈડીસી ચાલુ રહેશે અને જીઆઈડીસીના ભીતરમાં દુકાનો પણ ચાલુ રહેશે। મિત્રો ઘણા બધું મજૂર ભાઈઓ છે જે ખેત મજૂરી કરે છે કે ઇન્ડસ્ટ્રીયલ લેબર છે, એના તરફથી ઘણા બધું એવા પ્રશ્નો આવે છે કે શું આપણે પોતાના વતનમાં જઈ શકીએ, તો મારા તરફથી સ્પષ્ટ ના છે, આપ જે કંઈ જગ્યા ઉપર છો એ જગ્યા ઉપર જ આપણે રહેવાના છે। 3 મે સુધી આપણે કોઈને પણ જામનગર જિલ્લાથી બહાર જવાની આપણે પરવાનગી આપતા નથી, ફક્ત મેડિકલ કન્ડિશન એક કોઈને ખરાબ હોય
એના માટે ઈલાજ માટે અગર જવા હોય તો જ આપણે પરવાનગી આપીએ છીએ. અન્યથા કોઈ પણ જાતનો રિયુમર્સમાં આપ આવશો નહીં. કોઈ પણ એમ કહે કે આપણે લિસ્ટ બનાવીએ છીએ, યાદી બનાવીએ છીએ, આવી વાતો તદ્દન ખોટી છે. અમે કોઈને પણ 3 મે સુધી જામનગર જિલ્લાથી બહાર જવા દઈશું નહીં. મિત્રો, સમયાંતરે પણ મીડિયાના મિત્રો મારફતે પણ મને જાણકારી મળતા રહે છે કે કોઈ પ્રશ્ન આપણે હોય, કોઈ મૂંઝવણ હોય તો આપ અમારા વોટ્સએપના ગ્રુપ ઉપર મીડિયાના મિત્રો મારફતે પણ આપ કરી શકો છો અને અમે તાત્કાલિક આ બાબતમાં અમે એનો ઉકેલ લાવશું. સાથે સાથે મારી વિનંતી છે કે જેટલા પણ કોમ્પ્લેક્સના માલિકો છે, મોટા મોટા બજાર છે, આપ લોક ધ્યાન રાખજો કે એ જગ્યાને આપણે બંધ રાખી છે અને જે જગ્યા આપણે ખુલ્લી છે એ પણ 2 વાગે બપોરથી જ શરૂ થાય છે. એટલે આ બધી બાબતોને આપણે ધ્યાન રાખવાના છે. સિનેમા હોલ છે, પછી સ્પોર્ટ્સ સંકુલ છે, જે જગ્યા ઉપર લોકો બહુ એકબીજાને ક્લોઝ થઈ જાય છે, અને જે સુપર માર્કેટ વગેરે છે એ બધું આપણે બંધ રાખીએ છીએ. મિત્રો, જે દુકાનોમાં આપણે સમયમર્યાદા લાગુ નથી પડતી એ છે દૂધની ડેરીઓ, દૂધ વિતરણ કરતા વિક્રેતાઓ, ડોર ટુ ડોર જે લોકો દૂધની ડિલિવરી કરે છે એના માટે પણ સમયનો આપણે કોઈ પણ પ્રતિબંધ રાખ્યો નથી. કેરોસીનની દુકાનો છે, એલપીજીની દુકાન છે, પેટ્રોલ પંપ છે, અને જે ફૂડ પાર્સલની જે સુવિધાઓ છે એના માટે આપણે કોઈ પણ સમયનો પાબંદી આપણે મૂક્યું નથી. સવારે 6 થી 1 વાગે સુધીમાં આપણે શાકભાજી, ફળફળાદિ, લારીઓ જે આપણે મહોલ્લામાં જે ઊભા રહે છે અને ત્યાંથી વેચાણ કરે છે એવી અનાજ, કરિયાણાની દુકાનો, પ્રોવિઝન સ્ટોર અને બેકરી એ બધા 6 વાગેથી સવારે 6 વાગેથી 1 વાગે સુધી એ લોકો ચાલુ રાખી શકશે. આમ જ એનો જે હોલસેલર છે અને FMCG જે છે, દાખલા તરીકે સાબુ છે, ટૂથપેસ્ટ છે, એનો જે હોલસેલનો વેપારી છે એ સવાર 6 વાગેથી સાંજે 6 વાગે સુધી એ લોકો ચાલુ રાખી શકશે. મૂળતે પર્પસ એ છે કે આપણો દુકાન બંધ કરીને આપ સીધા જઈને અને હોલસેલર વિક્રેતાઓ પાસેથી પોતાનો સામાન આપ લઈને બીજા દિવસ માટે આપ તૈયારી કરી શકશો. સાથે સાથે આજથી જે આપણે દુકાનો શરૂ કરી રહ્યા છીએ એમાં આપણે રિક્વેસ્ટ કરી છે લોકોને કે આપ બપોરે 2 વાગેથી રાત્રે 9 વાગે સુધી દુકાનો ચાલુ રાખો. અને લોકોને પણ આપણે વિનંતી કરીએ છીએ કે બિનજરૂરી આપ રોડ ઉપર નહીં નીકળશો અને જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી ઘરમાં જ રહેજો. પણ બિલકુલ અગત્યની બાબત, આપણે લાગે કે આવી વસ્તુ જઈને મારે બજારમાંથી ખરીદવાનું છે તો આપ ઘરથી નીકળો અને જેટલા વહેલામાં વહેલા આપ જઈને અને ઘરે પરત આવો અને પછી આપ ઘરે સુરક્ષિત થઈ જાઓ. આની સાથે અમે આપણે વિનંતી કરીએ છીએ કે સમય અનુસાર આપ બજારમાં જાઓ. એમાં પણ આપ સોશિયલ ડિસ્ટન્સિંગ મેન્ટેન કરો. એટલે એવું નથી કે આપણે બધા એકબીજા ઉપર પડાપડી કરીને કોઈ પણ સામાન અને વસ્તુઓને આપણે ખરીદી કરીએ. ઘરથી જ પહેલાંથી નક્કી કરીને જાઓ શું વસ્તુઓ લેવાનું છે. એટલે માર્કેટમાં જઈને આપણે વિચાર કરવાનો સમય ન લાગે એવી આપણને વિનંતી છે. નાના બાળકો છે, અશક્ત છે, વૃદ્ધ છે અને કોઈ બીમાર છે, આવા લોકોને આપ બજારમાં જવા નહીં દેજો. કેમ કે સંક્રમણ હજી બજારમાં છે અને એનાથી આપણે તકલીફ પડી શકે છે. સાથે સાથે બજારમાં જતા પહેલાં મારી વિનંતી છે આપ લોકો હાથ ધોઈને જશો તાકી આપણા થકી બીજાને પણ કોઈ નુકસાન નહીં થાય. અને બજારથી જેમ આપ ઘરે પરત થાઓ ત્યારે ફરીથી આપણે હાથ પગ ધોઈ લેવાનું છે, સારી રીતે સાબુથી ધોવાના છે, અને શક્ય હોય ત્યાં સુધી આપ શેમ્પુ કરીને અને વ્યવસ્થિત નહાઈ લેજો તાકી બહારથી અગર કોઈ જગ્યાથી આપણે કોઈ સંક્રમણ ફેલાયા હોય તો એનાથી આપ બચી શકો. મારી આપ સૌને પણ વિનંતી છે કે જે ફરસાણ અને મીઠાઈની દુકાનો છે, કંદોઈની જે દુકાનો છે, એમાં પણ આપ જાઓ તો પહેલાંથી જ આપ નક્કી કરીને જાઓ અને પછી ખરીદીને અને સીધા ઘરે પરત આવો. કોઈ પણ જગ્યા ઉપર વધારે ટચ નહીં થાય અને કોઈ પણ પેકેટ વગેરે પણ અગર આપ હાથમાં આપ લિફ્ટ કરીને લાવો છો તે એમાં પણ સંપૂર્ણ રીતે આપ કાળજી રાખજો. બજારમાં જાઓ ત્યારે કોઈ પણ જગ્યા થૂંકવાના નથી, કોઈ પણ જગ્યા ઉપર નાકને અડવાના નથી, મોઢાને અડવાના નથી. આ બધું આપ નક્કી કરીને જ આપ ઘરથી સંકલ્પ કરીને જાઓ તો જ આ બજારમાં આપ જઈ શકશો અને પછી ખરીદ વિક્રી કરી શકો છો.